પતંગ તો કોઈની રવા જ નહીં દેવાની આટલા જેવી કપાઈને આવે એ તો હું પહેલો જ મૂકી લે કોઈના હાથમાં આવે જ નહીં દો ને વહાડો તો કેવડો મોટો વહાડો લાવ્યો હું આઈ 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 આ મારો બેટો દુકવારી રહ્યો હ ખબર પડે છે કે કરશન વહાડો લઈને આવી ગયો હોય એટલે દુકવારી રહ્યા તમે નહીં પણ આજ તો ઉત્તરાયણ તમે ગમે એટલું દુખવાડો તો દુખવાડો પતંગ તો હું તમારી મૂકીને જ રહે મારા જ હાથમાં આવશે કોઈના હાથમાં ના આવવા દો આઈ આઈ લે આઈ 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 લે ઓહડો બહુ ભારે પડે હ વજન બહુ હ અરે બાઈક ગઈ લ્યા તે બાઈક જતી રહી લ્યા હા તો મોડું થઈ ગયું પતંગ ઉઠવાનું ફોન નાખવું આવે તો આખો ના રાખી નહીં તને કીધું આખો ના આઈ એ રે આ તો મારી હાઈ કરે છે અરે આય મારી હા હોય તને મારી હા કા ભૈયા જઈ પાછો બદલી હે તને તું કરતો પેલું કરે છે એ કચા કરે આ તો મોટા પાડા નાના પાડા છે મારી છે એ તને કીધું નતું કે ઉતરાવ તો અમારા બાજુ આવતો ને એવું નતું કીધું લે નાખો કરો હોય અમારો હા આ નેન ઉપર હોય તારા મોટા પાડા જા તે નેન ઉપર હોય તો ઈરાકો અમારો હોય એટલે આજ તો ઉતરાય એટલે ગમે તો પતંગ ગમે તો લઈ લઈએ હા અમારા બાજુ ચમ આવી ગયો હરો લઈને હા બાકુ હોય ને એટલે ફોડી નાખું અરે મુએ ફોડી નાખે ભાઈ મુએ જો ચલો જાડો વહાડો લઈને આવ્યો હું પણ તને શરમ આવતી નહીં લે આવડો મોટો થઈને તું વહરો લઈને દોડી હિતે એટલે તને શરમ નહીં આવતી એટલે મને તો નહીં આવતા ને મારે તો હજી જવાની હા અરે તાર મારે જવાની જ છે જો લે આટલામ તો પતંગ લૂંટવા દેખાતો નહીં પતંગ લૂંટવા દેજો આટલામ ના રહે ભાઈ તું આમ નાહી જા તને ના નથી પડી ના નથી પડી આખો ના આવતો તને તો અમારા બાજુ આવી ગયો લૂંટવા આઈ દે લવિંગ હો આઈ દે લવિંગ નટતો નહીં જો આઈ જાય જો આઈ દે હટતો નહીં એ પતંગ માં જો એ ચેરો ઓલકો ભરાઈ ગયો પતંગ તો કા ભરાઈ દેતો યાર પતંગ મારી હે પતંગ મારી હટતો નહીં અરે મારી પતંગ ભારી હુડ્યા લેતી હે પતંગ મારા હાથમાં મારી પતંગ ભારી હુડ્યા લેતી હે મારી પતંગ ફાળવાની ચોકન આવતી તારા હા તું મારા વાહમાં આજ તમે કેવા તું હું મારા વાહમાં આવ્યો હું તારા વાહમાં નહીં આવ્યો તારો ઓમ મોટો વાહ મારા નેના વાહમાં તમે આવ્યો તું ભૂલ થઈ ગઈ છે એ મને ચોરી હા એ ચોરી ચમતી બરાબર એટલે તમારા વાહમાં આવી જાય કે તમે દાદા હો ને હા અરે તમે તો તમારા વાહમાં નહીં પી આવવા દેતા લે દોયરો ભરાઈ ગયો પતંગ નાખતો મારી પતંગ નાખતો પતંગ મારી હટતો નહીં લવિંગ તને કહી દો મારી પતંગ નાખતો ત્યાં તને કહો મારા પતંગ નાખતો એમાં ચોરી ચાલતા એકા તમે દાદા થઈ ગયા હો લે તમે દાદા આજ તો ઉતરાણ હા ગમે તેના વાહમાં જઈને અમે પતંગ લૂંટી લઈએ તું હવે ઉતરાણ છે કરે એવું જ નહીં તારા પટિયા ત્યાં ભાગી જા મારા ભાઈને બોલાવું એકા તાર ભાઈ કોઈ મોટો દાદા હાલે હા હું હવે બોલી આવું ગફુરભાઈ ને બોલાય હું જોઉં તું વાહમાં તમે આવ્યો મારા એક જે તમારે કરવું થાય ને એ કરના ભજો બોલાવો જો પતંગો તો ઉતરે હા પતંગો તો તમારા લેવા ચાલુ કરો એ હો જા પકડો ચૂલાવી કાઢ કે અરે પતંગ લઈ લીધી પતંગો લે પતંગ લે તું એકા તમારા પતંગ લે આપણી તમારા વાહમાં એ તો તમારી ના થઈ જાય બરોબર લવે પતંગ મેં કીધે મજા નહીં આવે તો પતંગ મેં કીધે લે
કોણથી તારા હિત થાય ને એ કરી લે પકડ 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 વગર કોણ વગર ને હજુ રે પાવર અમારો આમાં કરું છું એટલે તમે દાદા થઈ ગયા છે તમારા વાહમાં પતંગો હોય એટલે લે અમારો આમાં ભાઈ મને ચોરી ગયો ચોર હજુ ચોર કોણ લે મોકો આવી ગયો તમે હાથમાં ચોર લવિંગ, તમે બહુ દી આવી ગયા હો અમારે તો એક વાર તમે આવો અમે એક વાર કહ્યું આ તો ઉતરાણ છે ને એટલે તમે જતા કરું હું બાકી ના કર તમારે ઉલાડી ઉલાડી મારું લે પતંગ ચગાવવા અમાર વાહમાં તને કીધું હડે તમારી હદ તો ઊંડી હે અને આરી હદ અમારા હામ રે હા અમે તમારે તો આવીએ ને તો આવીએ તને પતંગ ના નથી પાડી લે કહું પાવર ના કરે તું હજી તો ઓળખતો નહીં આ વાઘ ને હે એટલે એટલે કોઈ તમે વાઘ હોય એટલે કોઈ અમે કોઈ બીવાઈએ તમે વાઘ હોય ને અરે આ તો બે વાત ખોટા થઈ ગયા ચલો એટલે તમે બલાડી જેવા ઊંધો હોય ને તમે કે વાઘ એટલે હજી પકડ મારીએ આપણે કોનમાં વગા લે લાઈને તારું ઊંઘળું મારું લ્યા. એટલે એ મને એકલો ભાઈ તમે મારા ઉભા રહ્યો અત્યારે તે મને થાપ ના ચોરી ગયો ઉભા રહ્યો હું બોલાવી પકડ લ્યા, પકડ જવાય વાળો તારો અને તારી ઉંમર પતંગ ઊંચો ને તે પતંગ ને ઊંચો રાખવી પડે હો એટલે એ પહેલા ઉતરવાની કેવી કરી છે ખબર હે જવાની તો મેં કેટલી પતંગો આ લૂંટી તું લૂંટી ને હોવા ના હા તાન એકલા હાથે પેલા એ લૂંટી પણ લઈ લીધી આપણે ઓહો લઈ જા હા માર ઘરે ચગાવવાની આ પૈસા એટલે બે ત્રણ લૂંટો હજુ આવશે યાર તો કર હા હા જગર આવે એ પેલી એ ફૂલમાં ડોનામાં આવો તો પેલી લવે ને ફૂલમાં આવા લે જલ્દી જલ્દી કોણ પેલી સાઈડ એ મોટા એ તારું ખરીદ નાખી પતંગ દેખાય તારે એ બાદ આવતી મેલ આવતી હતી પેલું કોગનું જોઈ જો લાગે હતું પણ મારે જબ્બર પેલા નો હો એટલે એ કે બોલાજો હજુ આવે નહીં એટલે એમને બસમ બોલે આડે ને તું આપણે ગોઠવાનું વાત માય કાંગલિયો હો એ ગોઠવવાના છે હા એનો આવશે જ ખરી પાહો વાહે જવું જ નહીં આ તો પાણીનું માપી જ લેવું વાહ કોને માપી લેવાની હું લે દેલું એ ગપુર ને બોલાવે છે હા ગપુ એ ગપુ તો કૂતરા હે બીવા હે ને જાન. આપણું નામ લે તાન એ પેલું કૂતરો આવા ઘરે તો ઘરમાં નાખી જાય ઘરે અને આપણા ભાગ હબીએ છે ને તને ખબર હે કોઈને મેળતા નહીં યાદ તારા હું ગામમાં કોણ મેળા ને બે આપણે ભેટે અખોડી નાખી દે બે મને લાગતું કે પાહા આવે નહીં આવે હું ઓહો લઈને પતંગો લૂંટું છું મને પતંગો મારો ઓહો પડા લીધો અને મને કે તમે આવો ખાલી બાખવા કે મેદાનમાં કોને એરાય માય કાગલિયો ઓ કે આપણે નહીં પેંક પૂરો કે મને કે મારવાની વાતો કરે હું નફો આવી જાવ તો કને લખો કરે તેવાના દાર અરે એ રે ને લવિંગો અને આપણો કોકીરો જે તને બે જણા આવી ગયેલા આ મને કે તમારા વાહના જેટલા હોય એટલા બોલાવો કે મારે આજ તો મારી તોડ નાખવા છે એનો આજ તો વસોઈ નહીં છે બે નહીં એક કામ કર ખૂબ પીન જવું હવે પીન જઈએ આપણે તો પીન જઈએ છે અને હા ચોકણ કે જે ચોકણ આવે એ પેલી આપણે ચોકડી નહીં પડતી પેલી ઈકાના જતા ચોઈ ચોકડી આ પેલી નહીં મેદાન આપણું ચોકડી હા ઇલાકો ઈકાના આ મને કે અમારા ઇલાકામાં તો પતંગ આવે તો તમારે આવવાનું જ નહીં કે જે ઇલાકો ઈનો એમના ભાનો ઇલાકો છે બધા આખા ગામમાં ગમે તો પતંગ લૂંટીને લઈએ આપણે તો પતંગ તો આખા ઇલાકામાં બધા લૂંટવાની છે ના પાડે પેલો તહેવાર બગડાજીના છોકરા કાઢી નાખું છોકરા ને આ વખતે તું હંગા થાય કા પાડી જ નાખવા અમારે પાડી નાખવા આટલા હતા લે ચોકણ કોણ હતા નાહી ગયા લાગે હે ઓય એમને ફોન કરવો આજ તો ડખો કરવો એટલે કરવો જ છે તું જો ફોન કર ચોકણ નહીં રહે હાલો કાકા તમે માઈન કાંગલીઓ તમે બીવાઈ જઈ ને હા અરે અમે તૈયાર જ છીએ આવી જાઓ હેળો હો વાય કને છી આપણે પેલા બાખેડા ઈકન જ ઈ કેમ બોલાવા કયા મેદાનમાં હાર હાથ ઈકન જ રહ્યો તમે તમારા જેટલા હોય એટલા બોલાવીને રાખો બરોબર આ તો ઉતર બગડી કે બગડી અમે આવીએ જ છીએ ઈકન જ સારું હેળો મેલ બેલ શું કે હા એમે મેદાનમાં હા
આઈ જો કે તમારે જેટલા હોય એટલા લઈને કે ડખા કરવો હોય તો કે ડખો મોટો જ કરવો હોય એમ કે પેલાને ફોન કર, પેલાને બોલાવી લે આપણા ભેગો. અરે એ તો પાહો ચોય હશે ઉત્તરાયણના દાંત ચોય. હાલો અલ્યા પતંગ મેતંગ મેલ ના તાર ઓ ઉત્તરાયણ બગડી આપડા ડખો જ કરવો હો. ડીજે બંધ કરી નાખે તને સંભળાય ખપ્પર. આમ પેલું લાયો હો તે બંધ કરીને સંભળાતું જ નહીં નવરું એ સંભળાય હા આઈ જા પેલા મેદાનમાં આપડે ડખો કરવાનો મો ગફુરભા અને અમે બે જણા જે જો તું આઈ જા આપણે લોબટ ડખો કરવો હો. તું ગોમ જોવા ચડશે તું તો. લા લવિંગ ના મારવો હે અને પેલા કોંતીરાને ભમાવો હે હો આઈ જાઓ. આવા હો આપણે પેલા રસ્તામાં લમના ઘરે જઈને હું બે કોથળીઓ લેતા આવું, બરાબર? અને કોથળી પીને તો ડખો લોબો જ કરવો હે. પૂરી નાખે થોડી મારીએ પછાડી મારવા. આ પીધા વગર જો ને એટલે એના મને ગોતતા નતા હો. સાચી તારી. આ પીધો નહીં એટલે મને ગોતી નહીં ગયા નકા એમને હું દવા ના દઉં રહ્યા. તમને ખબર તો હોય કે હું ગમે એવો હોય તો ભમાયા વગર ના મેલું. હા તું આગળ બે બરાબર હા. એટલે ફોન રાખ હું હાલ જ આવું છું. હાલો તારજી. કેટલી લેતા આવું તારી? જે લાવીએ કોઈ ફળ લેતા એને. સારું હેઠ ચાલો રે. દેવલો તો તમે ના આવ્યો દેવલો પેલો લેવા ગયો તો જો આવ્યો નહીં, દેવલો જો આવ્યો નહીં. આ મોટલા ભેગા થયા કે ડખો થયો કહેવા ના હતા. આપણે કેને ફોન કર્યો તને ખબર નહીં પડતી? પતંગ ચગાવતો હતો. પણ પત્તરના પેલા સાહેબ પેલા લવિંગ આપણા કોન્ટિનલ કચરા પેલા ઝઘડો થયો. જો જે બોલાવો હોય હવે એ આવો હાલે વસોડી નાખી. રસોડી જ નાખવાના હાલ. લ્યો લઈને આવો આવી જઈએ આપણો. વના હાલ ને વના બધો પડે હાલ. એ તો કામ પીવું હા હું ક્યાં પીવું? એમનો કોમ નહીં આ પીવો. પેલા તો કણ એમને કીધું હતું કે મેદાનમાં આવો એટલે મેદાનમાં આમાં આપણે ઈકણ જ પહોંચી જઈએ. હા એને ઈકણ જ પાડી દઈએ. ચાલો. હેડ ઉતારો આમ નીકળવાના નહીં. લે આ તો કોમાં આયા? લે લાકડી લાવી. લાકડીની જરૂર નહીં આમાં તો અમારા જો હથિયાર આવી ગયું હોય. એ દારૂડિયાઓ કોથરી મારા જોડે ના રાખતો. હું ભગત મોહન હતો. અરે કહેવાના પહેલા તમને ખબર નહીં પડતી લે આખું ગામ ભેગું કરો. અમે તો ભેગું કર્યું હોય. કોઈ ડખા કરવાના હોય અમે પતંગો આરે લૂંટતો તો. હા. એ તું આમાં કેટલું કરે તો ભાઈ કેજે મને કેટલું મારવાનું? પણ અમારે પતંગો ના લૂંટતો હોય ને. એ મને કેટલું જોર કરતા ઉભરે, ઉભરે, ડખો કરવાનો એટલે ઉભરે, તું ઉભરે. એ સમજાય હો સમજાય ભાઈ વાનો સમજાય. પણ તમે એવું કીધું હતું કે તારા જેટલા વાટલા બોલાયેલા છે. એ કીધું તું અમે એટલે આને પાવર કરતો તો ઈકન અમને આવી. પણ તારે તો પાવર કરાવવા તું એ અરે પાવર નતો કરતો ગફુરભા. હું પતંગ લૂંટવા જો મારી પતંગ ફાડી નાખી લવિંગ ગયા. હવે ફાટીજીની પતંગ હતી. પતંગ હા ના ફાડી દીએ. ફાટીજીની પતંગ હતી હવે. પત્તા તો ભલે ફાટી જતા તારી આખી જિંદગી કાઢી દે ને ઈ ખબર. હું એમ તો કહું પતંગ હવે. બાકી રહ્યા. એ અમારું ભાગવાનું. ભાગવાનું આવે. કોના? તને બરોબર હે. તારા માટે તો રે શું કરવું? લોબુ કરવું પછી સમાધાન કરવું. ખાલી તમે કહી દો લોબુ કરવું તો સમાધાન અમારે તો કરવું. લોબુ જ કરવાનું હા. લોબુ કરવું હોય. આવું ગામ ભેગું નહીં કરવું. આ હુલિયા 50 રૂપિયાનું સ્પેશિયલ લઈને આવ્યો હું. ઉભરે લે ફાન નાખવાના. પાડી નહીં કહેવાના તાર ના પીવાય કહેવાના તાર ના પીવાય વાપરતા નહીં. સાચી વાત કોનો છે. તહેવાર બગાડો હો? તાન. એટલે તમે તહેવાર બગાડો એટલે અમારે બગાડવો પડે. ગફુરભાઈ એ વાત કહું જો હા. આપણે હે ને તમે ભાઈઓ હો અમે ભાઈઓ. તમારા બાપાએ અને અમારા બાપા બે ભાઈઓ હગા જ હતા. એટલે આપણે બધા ભાઈઓ છે શું લે ભાઈઓ વચ્ચે બાકી મળી જવું હોય. એટલે આ વાત સાચી હ પણ આ પેલા એવું વિચાર્યું હોય કે આપણે બધા ઘરો વાળા જ છીએ તો હુલિયા આપણે અમારે શાંતિ માફી માંગી લઈએ ભાઈ. માફી માંગી લઈએ. માફી માંગી લે, પતી જાય. એમાં ભાઈ માફી નહીં માગવી હા. પણ હવે આપણે હંપે પડીને ઉતરણ મસ્ત ઉજવીએ હું કેવું હા, લૂંટવા, લૂંટવા. લઈ જઈએ. લઈ જઈએ. વાને હળાવો.